21 વર્ષથી ગ્રાહકોનો વિશ્વાસ સંપાદન કરનાર અને ગુરુશ્રી ઉમરતપુરી બાપુના આશીર્વાદ પ્રાપ્ત કરનાર એવા શ્રી રાજુભાઈ કે પટેલના અદ્યતન વિશાળ શોરૂમમાં અહીં હોલમાર્ક સાથેના સોનાના દાગીના ખરીદવા માટે સાસુ વહુ તથા દેરાણી જેઠાણી પણ હોંશે હોંશે સોનાના દાગીના ખરીદીને સુવર્ણ ઉત્સવ મનાવી રહ્યા છે। તો સહપરિવાર સોના ચાંદીના દાગીનાની વિશાળ વેરાયટીઝ જોવા માટે અવશ્ય પધારો। અને હા, સોનામાં સરળતાથી રોકાણ કરી શકાય તે માટે સુવર્ણ સમૃદ્ધિ યોજનાનો લાભ તો ખરો જ। તો આજે જ પધારો આરકે જ્વેલર્સ માયા બજાર વિસનગર। વિસનગર શહેરની સરકારી સિવિલ હોસ્પિટલમાં રોટરી ક્લબ ઓફ વિસનગર દ્વારા અહીં દાખલ થયેલા દર્દીઓ માટે પલંગમાં પાથરવાના ગાદલાની વ્યવસ્થા કરવામાં આવી હતી। આ સરકારી હોસ્પિટલમાં કેટલાક પલંગમાં પાથરવાના ગાદલા નહોતા અને જે હતા તે પણ બહુ જૂના હતા, જેની જરૂરિયાત લગતા શહેરની રોટરી ક્લબ ઓફ વિસનગરના ગજેન્દ્રભાઈ દોશી તેમજ યોગેશભાઈ પટેલ અને મનોજભાઈ મોદી દ્વારા વિસનગર ગંજ બજાર વેપારી મંડળના સહયોગથી 21 જેટલા ગાદલા અને તકિયા સિવિલ હોસ્પિટલ ખાતે લોકોની જરૂરિયાત માટે સેવારૂપે આપવામાં આવ્યા હતા, જેમાં સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી પ્રવીણભાઈ જોશી, રોગી કલ્યાણ સમિતિના શ્રી બાલમુકુંદભાઈ કાકા બ્રહ્મભટ્ટ તેમજ શ્રી ઈશ્વરભાઈ પટેલ, નેતા ડોક્ટર ગાર્ગીબેન પટેલ તેમજ ડોક્ટર દીપકભાઈ તથા સ્ટાફની બહેનો દ્વારા ત્યાં હાજર રહ્યા હતા અને વિસનગર ગંજ બજાર વેપારી મંડળના સહયોગથી અને રોટરી ક્લબ ઓફ વિસનગર દ્વારા સિવિલ હોસ્પિટલમાં 21 જેટલા ગાદલા અને તકિયા આવતા હવે ગાદલા વગરના પલંગ જોવા નહીં મળે। અને હવે આપણા વિસ્તારના ધારાસભ્ય શ્રી અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ પણ ખાસ અંગત રસ લઈને સિવિલ હોસ્પિટલની કાયાપલટ કરવા જઈ રહ્યા છે, જેની ટૂંક સમયમાં ડિઝાઇન પણ તૈયાર થઈ જશે। વિસનગર શહેરમાં ફ્રી હોમ ડિલિવરી માટે ફોન કરો નવલી નવરાત્રીમાં ગરબાને રમઝટ બાદ ગરમા ગરમ લાઈવ નાસ્તાની લહેજત માણવા તમારે હવે બીજે ક્યાંય જવાની જરૂર નથી અને દરરોજ માતાજીના વિવિધ પ્રસાદ તમારા ઓર્ડર મુજબ બનાવી આપીશું। તો આજે જ સંપર્ક કરો પૂનમ ખમણ એન્ડ પાત્રા હાઉસ, દરબાર રોડ, પોલીસ સ્ટેશનની સામે, વિસનગર 98 98 41 99 24 97 37 39 21 31। વિસનગર શહેરમાં હવે છેલ્લા દિવસોમાં ધીરે ધીરે નવરાત્રીની રમઝટ જામતી જાય છે। આજે સરદાર સોસાયટીમાં સમૂહ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોના નાનપણથી જ ધાર્મિકતાના ગુણ સચવાય તેવી ઉમદા ભાવનાથી નાના બાળકો દ્વારા આરતી ઉતારવામાં આવી હતી, જેમાં સરદાર સોસાયટીના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ પટેલ અને આરતીબેન તથા દીપકભાઈ પટેલ, બાબા મેટલવાળા સહિત સમગ્ર સરદાર સોસાયટી તથા આજુબાજુના શક્તિ ફ્લેટ, ઓમ વિલા અને ઓમકાર ફ્લેટ તથા સિંધવાઈ સોસાયટીના રહીશો પણ આ સમૂહ આરતીમાં જોડાયા હતા। અહીં આગળ માતાજીની સુંદર માંડવી બનાવવામાં આવી હતી। સમગ્ર મહોત્સવનું સંચાલન શ્રી વિજયભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવી રહ્યું છે। સરદાર સોસાયટીમાં મીણબત્તીઓ પ્રગટાવીને સુંદર સજાવટ સાથે નવરાત્રી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે। આજની વેશભૂષા દરમિયાન અહીં ખાસ આકર્ષણ એ હતું કે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વેશભૂષા ધારણ કરીને વડનગર રેલવે સ્ટેશન જેવી ચાની કીટલી બનાવી હતી, જેમાં સૌ ગરબે રમતા ખેલૈયાઓને ચા બનાવીને પીવડાવી હતી। સરદાર સોસાયટીમાં ઉજવાતી નવરાત્રી મહોત્સવમાં આજે નાના ભૂલકાઓ તથા મોટી યુવતીઓએ પણ વિવિધ વેશભૂષા ધારણ કરી હતી અને નૂતન જનરલ હોસ્પિટલના ચેરમેન ઉપસ્થિત હોય એટલે હોસ્પિટલની થીમ ઉપર વેશભૂષા તો હોવાની જ છે, જેમાં ડોક્ટર અને પીપી કિટ પહેરેલી નર્સ તથા કોરોના અને વેક્સિનની પણ સુંદર વેશભૂષા જોવા મળી હતી, જે આજની વેશભૂષામાં ખાસ આકર્ષણનું કેન્દ્ર બની રહી હતી। સરદાર સોસાયટી તથા આજુબાજુના વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં પણ રહેતા રહીશો આ ખુલ્લા પ્લોટમાં સુંદર આયોજનપૂર્વક આયોજનબદ્ધ ઉજવાતા નવરાત્રી મહોત્સવનો આનંદ લૂંટી રહ્યા છે અને આજે તો ખાસ અવનવી વેશભૂષામાં રમવા આવેલા ખેલૈયાઓએ વેશભૂષા ધારણ કરી હતી। વિસનગર શહેરમાં ગોવિંદ ચકલા 4 રસ્તા પાસે અને આરકે લોકર્સની બાજુમાં માખોડિયા ટોયઝ એન્ડ ગિફ્ટ શોપમાં વિવિધ અવનવા રમકડાનો ખજાનો આવી ગયો છે, જેમાં અવનવી રિમોટ મોટર કારનો વિશાળ ખજાનો સાથે રિમોટવાળી મોટર બાઇક પણ જોવા મળશે। તમારી લાડકી દીકરી માટે બાર્બી ડોલ સહિત વિશાળ નવા રમકડાઓ, તદ્દન નવો સ્ટોક અમારે ત્યાં આવી ગયો છે। રમકડાનો ડબલ ડેકર શોરૂમ, અહીં તમને બર્થડે પાર્ટીનો તથા વિવિધ ડેકોરેશન કરવાનો સામાન પણ મળશે। વિસનગર શહેરમાં તો આટલો વિશાળ રમકડાનો શોરૂમ તમને ક્યાંય જોવા નહીં મળે, તો આજે જ તમારા બાળકોને લઈ પહોંચી જાઓ માખોડિયા ટોયઝ એન્ડ ગિફ્ટ શોપમાં તમારા બાળકને મનગમતા રમકડા ખરીદવા। ગોવિંદ ચકલા 4 રસ્તા, આરકે લોકર્સની બાજુમાં, વિસનગર।
શહેરના ધરી કોલોની રોડ ઉપર આવેલા ઉત્સવ ડુપ્લેક્સમાં પણ આજે સાતમા નોરતે લોકોએ વિવિધ વેશભૂષા ધારણ કરી હતી, જેમાં આ જ વિસ્તારમાં રહેતા પૂર્વપાલિકા સભ્ય સંગીતાબેન પટેલ દ્વારા પાગલનું વેશ ધારણ કરી ખૂબ જ આકર્ષણ જમાવ્યું હતું અને આબેહૂબ અભિનય કરી સૌને ખુશ કરી દીધા હતા। અને આ વિસ્તારના શ્રી રાજુભાઈ કે પટેલ આરકે ની પૌત્રીએ પણ પ્લાસ્ટિકનો વપરાશ દૂર કરવાના સ્લોગન સાથે સૌનું ધ્યાન આકર્ષિત કર્યું હતું। આ વિસ્તારમાં પણ આજુબાજુની સોસાયટીના રહીશોએ ખૂબ જ ધામધૂમપૂર્વક નવરાત્રીની ઉજવણી કરી રહ્યા છે। મહેસાણા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ રાજુભાઈ કે પટેલ આરકે પણ પોતાના સ્નેહીજનો અને મિત્રો સાથે આનંદથી રાસગરબાની રમઝટને માણી હતી। આજે સૌ ખેલૈયાઓએ વિવિધ વેશભૂષા ધારણ કરી નવરાત્રીમાં માતાજીની સાતમા નોરતાને ખૂબ જ આનંદથી માણ્યો હતો। અને આ જ રીતે અર્બુદાનગર સોસાયટીના એબીસીડી વિભાગમાંથી પણ દરેક રહીશો દ્વારા વેશભૂષા ધારણ કરીને ખેલૈયાઓએ નવરાત્રીની રમઝટ માણી હતી। આજે નવરાત્રીનો સાતમો દિવસ હોવાથી ખેલૈયાઓ ભારે ઉત્સાહપૂર્વક નવરાત્રીના ગરબાનો લાભ લઈ રહ્યા છે। હવે છેલ્લા દિવસોમાં જેટલી રમઝટ બોલાવી લેવાય તેટલી ખરી। અહીં આગળ પાણીપુરીવાળાની વેશભૂષા ધારણ કરીને સોસાયટીના યુવાનોએ જબરી ગરાકી કરી હતી। લક્ષ્મી ગાંધી ગ્રુપ દ્વારા અનોખી સેવા। હવે દરેક સમાજમાં મા બાપ વગરના દીકરા કે દીકરીના શુભ પ્રસંગે મનગમતી ડિઝાઇનની કંકોત્રી મફત છાપી આપવામાં આવશે। અને હા, અમદાવાદ અને દિલ્હીના ભાવે કંકોત્રી અમારે ત્યાં અને એ પણ 50% વધારે ડિસ્કાઉન્ટ સાથે। તો આજે જ પધારો લક્ષ્મી પ્રિન્ટિંગ પ્રેસ નવાગંજ બજારની સામે એક્સિસ બેંકની પાસે જીગર ઘરઘંટીના કમ્પાઉન્ડમાં વિસનગર। સંપર્ક રણજીત પટેલ 94-263-66-224, રાજેન્દ્ર પટેલ ગાંધી 99-240-26-294। સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની 94-294-35-034, અલ્પેશ બારોટ 93-774-26-544, વિસનગર કે ન્યૂઝ।